दर्शक मित्रों नमस्कार। आजे आपने शिक्षण जगतनी सौथी मोटी पदवी सन्माननी गणाय छे। एवी पदवीना विषयों तमे पसंद करती वक्ते खूब द्विधा अनुभवता हो छो कि आ विषय ऊपर हूँ बराबर न्याय आपी शकीश के केम, आ विषयना साधनों मने पूरता मळशे के केम। तो मारी जानकारीमां जे विषयों आव्या छे अने 28 वर्ष दरम्यान इतिहासना भंडारो कही शकाय एवा दफ्तर भंडारोमांथी जे जे विगतो जोई छे एने आधारे केटलाक विषयों आपनी समक्ष मूकू छू। थोड़ीक थोड़ीक एना साधनोनी पण चर्चा करीश। सौ प्रथम आपणे इतिहास अने पुरातत्वने लगता विषयोनी चर्चा करवी छे। कोई व्यक्ति सौराष्ट्रनो पुरातत्वी दृष्टिकोणथी पण अभ्यास करी शके। हसमुख साकळिया छे, पीपी पंड्या छे, वायम चितलवाला छे, यदुवीर सिंह रावत छे, जेवोए सौराष्ट्रना पुरातत्व विशे जे कंई शोध्यू जाण्यू एना ऊपर पण कोई व्यक्ति अभ्यास करी शके छे। सौराष्ट्रना पाळियाओ एक अध्ययन एना ऊपर वर्षाबेन गगन विहारी जानीए एक पुस्तक पण करेल अने अभ्यास पण करेल छे। छता हजु एमा जे कंई खूटतू होय अथवा कोई एक जातिना वर्गना पाळियाओनो पण अभ्यास करी शकाय छे। सौराष्ट्रना देशी रजवाड़ाओना सिक्काओ ऊपर बिल्कुल अभ्यास थयो नथी, एना ऊपर पण एमफिल कक्षानुं कार्य तो जरूर थई शके। सौराष्ट्रनी अंदर अरबी अने फारसीमां केटलाक शिलालेखो आवेला छे जेनो अभ्यास आपणा जूनागढ़ना डॉक्टर शंभु प्रसाद देसाई अने अमदावादना जियाउद्दीन देसाई खूब अभ्यास करी अने ए लेखो आपने एडिट करी आप्या छे। एना ऊपर पण कोई संशोधक अरबी अने फारसी शिलालेखो नी तुलना करे एवो अभ्यास पण करी शके छे। सौराष्ट्रमां चार जातनी ढगलाबंध वावो आवेली छे एनो पण अभ्यास करी शके छे। जूनागढ़ राज्यनुं पुरातत्व क्षेत्रमां बेनमून प्रदान हतुं। जूनागढ़ राज्यमां दफ्तरोनो खजानो रहेलो छे। जूनागढ़मां सुदर्शन तळाव, बोरिया स्तूप, ईटवा विहार, लाखा मेड़ी आवी जे अनेक पुरातन साइटो हती, आ सिवाय जूनागढ़ राज्यनुं पुरातत्व खातुं, जूनागढ़ राज्यना पुरातत्वना नियमो, अशोक शिलालेख माटे करेली कामगीरी, आ सिवाय आखा राज्यमां पुरातत्वना रक्षित स्मारको रचवा माटे जे कंई कर्युं तो आ बधी ज बाबतोने एक साथे जोई जाणी अने कोई व्यक्ति जूनागढ़ना पुरातत्वना क्षेत्रमां शुं एनुं प्रदान हतुं एना ऊपर अभ्यास करे तो एने प्रथम कक्षाना साधनो मळी शके एवी अहीं सुविधा छे अने मैं मारी सगी आँखे आ साधनो जोया छे। कोई काठियावाड़ना इतिहासनी दंतकथाओ नो पण अभ्यास करी शके छे। दंतकथा साव एमने एम शरू थई गई होती नथी, एनी पाछळ कंईक घटना कंईक ताणावाणा गूंचवायेला होय छे, एने ઉકેલવાનું કામ સંશોધકનું છે તો એવો અભ્યાસ કરી શકે। સૌરાષ્ટ્રની પ્રાચીન રાજધાનીઓનો અભ્યાસ કરી શકાય। ચારણી સાહિત્યમાંથી પ્રાપ્ત થતો ઇતિહાસ એના ઉપર કામ કરી શકાય। રાજકોટમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ચારણી સાહિત્ય હસ્તપ્રત ભંડારમાં ઢગલાબંધ ચારણી સાહિત્યની પ્રતો પડી છે। વળી પાછી આ બધી પ્રતોનું ડિજિટલાઇઝેશન થઈ ગયું હોવાથી આપણને સરળતાથી હાથ વગી થાય એવી સંભાવના છે, તો તમે એના ઉપર અભ્યાસ કરી શકો છો। સૌરાષ્ટ્રમાં પ્રાચીન હસ્તપ્રતો કેટલેક ઠેકાણે સંગ્રહાયેલી પડી છે, એના ઉપર પણ કોઈ વ્યક્તિ અભ્યાસ કરી શકે છે। સૌરાષ્ટ્રની અંદર 1950 પછી ઇતિહાસ લેખન કેવું થયું, કેવા લેખકો થયા, એણે કયા દ્રષ્ટિકોણથી લખ્યું, એમાં કોઈ પૂર્વગ્રહ હતો કે નહીં, એના વિશે પણ વ્યક્તિ અભ્યાસ કરી શકે। સૌરાષ્ટ્રમાં ઠેક ઠેકાણેથી તામ્રપત્રો મળેલા છે, તો કોઈ વ્યક્તિ સૌરાષ્ટ્રની અંદરથી પ્રાપ્ત થતા તામ્રપત્રો
ઉપર પણ અભ્યાસ કરી શકે. આપણા મૂર્ધન્ય વિદ્વાન ડૉક્ટર હરિપ્રસાદ શાસ્ત્રી મૈત્રકાલીન ગુજરાત જે એમનો મહાનિબંધ હતો, મોટે ભાગે એણે તામ્રપત્રોને આધારે આ ઇતિહાસ આલેખ્યો હતો. એ વિદ્વાનોની કક્ષામાં તો આજની પેઢી કદાચ એટલું બધું નહીં કરી શકે, પણ જે તામ્રપત્રો છે એને હાથ વગા કરી, સાફસૂફ કરી, ઉકેલી અને એમાંથી જે કંઈ ઇતિહાસ પ્રાપ્ત થાય છે એવો અભ્યાસ કરી શકે છે. દ્વારકાના સ્થળ નિર્ણયનો, ઉત્ખનનનો ઇતિહાસ પણ માણસ લખી શકે છે. આ બધા વિષયોના આપણને પુષ્કળ પ્રમાણમાં સાધનો મળે એમ છે. રાજકીય ઇતિહાસને લગતા જે વિષયો છે એનો પણ માણસ અભ્યાસ કરી શકે. ભગવતસિંહજીની સિદ્ધિઓ, એનું પ્રદાન, એની અસરો કેવી પડી હતી સમાજમાં, ભગવતસિંહજીની બીજા રજવાડા ઉપર, ગોંડલ ઉપર, એની પબ્લિક ઉપર કેવી અસરો પડી હતી એના ઉપર અભ્યાસ કરી શકાય. રાજકોટના દિવાન વીરાવાળા અને એની મુત્સદ્દીગીરી, રાજકોટ સત્યાગ્રહ ઉપર એમફિલના એકાદો થીસિસ થયો મારી જાણમાં છે, પરંતુ રાજકોટના દિવાન વીરાવાળાનો સત્ય ઇતિહાસ, એમના સાથે જે પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે રાજકોટના પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ હતા વાલેરાવાળા, એની રોજની સી ડાયરીઓની અંદર રાજકોટ સત્યાગ્રહનો આંખે દેખો અહેવાલ છે. હજુ સુધી કોઈ આ ડાયરીનો ઉપયોગ કર્યો નથી, એટલે રાજકોટ સત્યાગ્રહ ઉપર પણ માણસ અભ્યાસ કરી શકે. સૌરાષ્ટ્રમાં બહારવટા પ્રવૃત્તિ અને એનો ઉદ્ભવ, એની અસરો, એનો અભ્યાસ કરી શકાય. જોગીદાસ ખુમાણથી લઈ કાદુ મકરાણી છે, રામવાળા છે, ત્યાંથી માંડી અને 47 સુધીના જે બહારવટિયાઓ થયા એના કારણો શું હતા, એની નીતિમત્તા કેવી હતી, સમાજ ઉપર શું અસર પડી હતી, જે તે સમયના રાજતંત્રે એને દબાવવા માટે કેવી કામગીરી કરી હતી, આ બધા વિષયને એ સંશોધનનો વિષય બનાવી શકે છે. આ બાબતમાં તમને વડોદરાના અભિલેખાગારમાંથી જૂનાગઢ, જામનગર, ભાવનગર અને રાજકોટના અભિલેખાગારમાંથી પુષ્કળ પ્રમાણમાં સાધનો મળે એમ છે. સૌરાષ્ટ્રના રાજવીઓના પ્રજાવત્સલ કાર્યોનો પણ અભ્યાસ કરી શકાય એમ છે. કેટલાક રાજાઓએ બહુ દીર્ઘ દ્રષ્ટિથી લાંબુ વિચારીને પોતાની પ્રજાને માટે કેટલાય બધા બેનમૂન સુધારાઓ કર્યા હતા, ભવિષ્યનું જાણી જોઈને વિચારીને કર્યું હતું, તો એના ઉપર કોઈ અભ્યાસ કરે કે સૌરાષ્ટ્રના આ 5-15 રાજવીઓએ પ્રજાવત્સલ કાર્યો કેવી રીતે કર્યા હતા, તો એના ઉપર પણ તમે સંશોધન કરી શકો છો. સૌરાષ્ટ્રના રાજ્યોનો વિલીનીકરણનો પણ અભ્યાસ કરી શકાય એમ છે. સૌથી પહેલું વહેલું રાજ્ય ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ અર્પણ કર્યું હતું, એ પછી જામનગર, ભાવનગર, એક પછી એક જે જુદા જુદા રાજ્યો, ધાંગધ્રા, ગોંડલ, રાજકોટ, એકે એક રાજ્યો જે આપે છે એના ઉપર પણ તમે અભ્યાસ કરી શકો છો. સૌરાષ્ટ્ર સરકારની સ્થાપના, પ્રવૃત્તિઓ અને મૂલ્યાંકન, એના ઉપર 2 થીસીસો થયા છે. સૌરાષ્ટ્રમાં બ્રિટિશ શાસનની કેવી કેવી અસરો પડી હતી, સૌરાષ્ટ્રની પ્રજામાં એની રહેણી કહેણી, ખાન પાન, પોશાક, રાજાઓ ઉપર અસર, આવો પણ અભ્યાસ કરી શકાય છે. ખૂબ રસપ્રદ છે અને એના માટે છે એ તમને પુષ્કળ પ્રમાણમાં સાધનો મળે એમ છે. સૌરાષ્ટ્રની અંદર બ્રિટિશ પોલિટિકલ એજન્સી 1820-22માં રાજકોટમાં સ્થપાણી હતી, એની કેવી અસરો પડી, એ શું કામગીરી કરતી હતી, તો એનું બધું જ આપણી પાસે રેકોર્ડ છે અને એના ઉપર પણ અભ્યાસ કરી શકાય. સૌરાષ્ટ્રના સંદર્ભમાં વિદેશી યાત્રીઓએ કેવો કેવો ઇતિહાસ પોતાના યાત્રા વૃત્તાંતોમાં વર્ણવ્યો છે એનો અભ્યાસ કરી શકાય. એમાં હ્યુએન સાંગ, અલબેરુની, આવા બધા યાત્રિકોનું આપણે એમાં વર્ણન કરી શકીએ. સૌરાષ્ટ્રના કોઈ 2 રજવાડાઓનો તુલનાત્મક અભ્યાસ કરી શકાય. હમણાં કોઈ કોઈ વિદ્યાર્થીઓને આવા વિષયો આપવામાં આવ્યા છે. સૌરાષ્ટ્રના રાજવીઓ વિદેશ પ્રવાસે ખૂબ જતા, એની સૌરાષ્ટ્ર ઉપર, એના રાજકુટુંબ ઉપર, પ્રજાજનો ઉપર શું અસર પડી હતી, તો ગોંડલ છે, જૂનાગઢ છે, જામનગર છે, ભાવનગર છે,
એના જે રાજવીઓ છે એ રાજવીઓ વિદેશમાં ગયા અને ત્યાંથી શું શીખીને આવ્યા એના ઉપર પણ અભ્યાસ કરી શકાય છે। આ સિવાય આપણે વાત કરવાની હોય કે સૌરાષ્ટ્ર ઉપર બીજા ઘણા બધા વિષયો છે। સૌરાષ્ટ્રના રાજવીઓએ સાહિત્યના વિકાસમાં શું પ્રદાન આપ્યું, એને પુસ્તકો પ્રકાશિત કરવા માટે, સાહિત્યની પ્રવૃત્તિ વિકસાવવા માટે, આજે જેમ સાહિત્ય અકાદમી કાર્ય કરી રહી છે, એ જમાનામાં રાજાઓ દાન આપીને કોઈને એવું ટ્રસ્ટ સ્થાપીને પણ એને મદદ કરતા હતા, તો એવો અભ્યાસ પણ કરી શકાય। સૌરાષ્ટ્રના રાજવીઓએ આરોગ્યલક્ષી કેવી સુવિધા ઊભી કરી હતી, તો જામનગર, જૂનાગઢ, ભાવનગર, ગોંડલ એ રજવાડાઓની અંદર કેવી કેવી આરોગ્યની સુવિધાઓ હતી, રસી કેમ મૂકવામાં આવતી હતી, રોગચાળા વખતે કેવી આરોગ્યની જાળવણી કરવામાં આવતી હતી, આ ઉપરાંત ફરતા દવાખાનાઓ ખોલવામાં આવ્યા હતા, સાંઠિયા ઉપર બેસીને એ ડૉક્ટર ગીરના ગામડે ગામડે ફરીને દવા આપતો હતો, આવી ઘણી રસપ્રદ બાબતો, સૌરાષ્ટ્રના રાજવીઓએ આરોગ્ય માટે શું કામ કર્યું હતું એના ઉપર તમે અભ્યાસ કરી શકો એમ છો। સૌરાષ્ટ્રના વિકાસમાં બ્રિટિશ અમલદારોનું પ્રદાન એવો વિષય પણ લઈ શકાય। રાજકોટના પોલિટિકલ એજન્ટ કર્નલ જે ડબલ્યુ વોટસને કાઠિયાવાડ સર્વસંગ્રહ નામનો એક બહુ મોટો મહત્વનો ગ્રંથ આપ્યો હતો। આ સિવાય કેટલાય રાજવીઓ છે, કેટલાય એન્જિનિયરો છે કે જેણે સૌરાષ્ટ્રને વિકસાવવામાં એને પોતાનું યોગદાન આપ્યું હતું, તો એવી બધી બાબતો, બ્રિટિશરો એ સૌરાષ્ટ્રને માટે શું કામ કર્યું, સારું અને ખરાબ બે વસ્તુ એમાં આવવાની છે, તો એના ઉપર પણ તમે અભ્યાસ કરી શકો છો। સૌરાષ્ટ્રમાં રાજાશાહીના કાળમાં લોકોને પ્રાથમિક સુવિધા કેવી મળતી હતી એના ઉપર અભ્યાસ કરી શકાય। સૌરાષ્ટ્રમાં રાજવીઓ અને બ્રિટિશરો વચ્ચેના સંબંધો કેવા રહ્યા હતા, એકબીજાને મદદરૂપ થતા હતા, એકબીજાના લાભભાગમાં રહેતા હતા કે શું હતું, એના ઉપર તમે અભ્યાસ કરી શકો છો। એમાં એને મળેલા વિવિધ હિલકાપો છે, વિવિધ કાર્યક્રમોમાં રાજાઓ ભાગ લેતા હતા, ઇંગ્લેન્ડ જાય, મહારાણી વિક્ટોરિયાને મળે, ભેટ સોગાદો આપે, કોઈ કરારો થયા હોય, આવી બધી બાબતોનો આ વિષય ઉપર આપણે અભ્યાસ કરી શકીએ છીએ। આ ઉપરાંત પ્રથમ અને બીજા વિશ્વયુદ્ધમાં સૌરાષ્ટ્રના દેશી રજવાડાઓએ કેવો ફાળો આપ્યો હતો એના ઉપર ઉમદા કામ થઈ શકે એમ છે, જેનું પુષ્કળ પ્રમાણમાં સાહિત્ય આપણી પાસે ઉપલબ્ધ છે, વોર ગેઝેટના અંકો મળે છે। આ સિવાય દરેક રજવાડાઓના એડીએમ રિપોર્ટમાં જે તે સમયે રજવાડાઓએ વિશ્વયુદ્ધ વખતે કેવું પ્રદાન આપ્યું હતું એ માહિતી આપણે જાણી શકીએ છીએ। જૂનાગઢના નવાબે બે પ્લેન વિશ્વયુદ્ધ વખતે ભેટ આપ્યા હતા। સૌરાષ્ટ્રની અંદર શિકારની પરંપરા કેવી હતી, સૌરાષ્ટ્રના રાજવીઓએ શિકાર ખૂબ કર્યા, ગીરના જંગલમાં અને ગાયકવાડના દલખાણિયાના વિસ્તારમાં સિંહો હતા, સિંહનો શિકાર રાજાઓએ અને બ્રિટિશરોએ ખૂબ મોટા પ્રમાણમાં કર્યો હતો, તો એ શિકારની પરંપરા કેવી હતી, શિકાર કેમ કરવામાં આવતા હતા, શિકારના પરવાના કેવી રીતે આપવામાં આવતા હતા, શિકાર કરવા જાય ત્યારે કઈ કઈ બાબતોનો ખ્યાલ રાખવામાં આવતો હતો, તો સૌરાષ્ટ્રના રાજવીઓએ શિકાર પરંપરામાં પોતે કેવી રીતે શિકારો કર્યા, તો ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજી છે, રાજકોટના ધર્મેન્દ્રસિંહજી છે, પોરબંદરના મહારાણા નટવરસિંહજી છે, થાણા દેવળીના અમરાવાળા છે, બિલખાના રાવતવાળા સાહેબ છે, આ બધા રાજવીઓએ જે શિકાર કર્યો હતો અને જૂનાગઢ રાજ્ય એને અટકાવવા માટેના કેવા પ્રયત્નો કર્યા હતા, એ બેનમૂન વાતો આપણને પ્રથમ કક્ષાના સાધનોમાંથી જાણવા મળે છે, એટલે તમે આના ઉપર પણ અભ્યાસ કરી શકો છો। જૂનાગઢ રાજ્યના બંગલાઓની જપ્તી અને હરરાજી એક અભ્યાસ, 1947માં જૂનાગઢના નવાબ પાકિસ્તાન ભેગા થઈ ગયા, એનું રાજ્ય
ધણી થોરી વિનાનું અહીં પડી રહ્યું. ભારત સરકારે જૂનાગઢ રાજ્યનો કબજો સંભાળી લીધો અને એના તમામ બંગલાઓ જપ્ત કર્યા. એમાંથી બધો જ માલ સામાન વાળી ચોળી સાફસૂફ કરીને ભેગો કરીને એની વ્યવસ્થિત ફાઇલો બનાવી હતી. તો એના ઉપર પણ અભ્યાસ કરી શકાય કે એમાં શું શું નીકળ્યું હતું, નવાબની લાઇફસ્ટાઇલ કેવી હશે, કેવું જીવન જીવતા હશે, એની હરરાજી કરવામાં આવી ત્યારે કેવા દ્રશ્યો સર્જાયા હતા, એના ઉપર અભ્યાસ કરી શકાય છે. સૌરાષ્ટ્રમાં ઢગલાબંધ ભૂચર મોરીથી માંડી અને માછરડાની લડાઈ સુધી વિવિધ લડાઈઓ થઈ છે. તો સૌરાષ્ટ્રની લડાઈઓ અને એની પ્રજા ઉપર રાજા ઉપર પડેલી અસરો એવો પણ અભ્યાસ તમે કરી શકો છો. સૌરાષ્ટ્રના રાજવીઓનો ચિત્ર વિચિત્ર શોખનો પણ અભ્યાસ કરી શકો છો. જૂનાગઢના નવાબ જેમ કે કૂતરા પાળવાના જબરજસ્ત શોખીન હતા. એના કેનલ હાઉસમાં 250-300 જાતના કૂતરાઓ રહેતા હતા. ભાવનગરના રાજવીરને પણ કૂતરા પાળવાનો શોખ હતો. જામનગરના જામ રણજી, જામ દિગ્વિજયસિંહ એ પણ જુદા જુદા શોખ ધરાવતા હતા. રાજકોટના ધર્મેન્દ્રસિંહજી છે એ શિકાર કરવાના જબરદસ્ત શોખીન હતા. તો રાજાઓનો આવો શોખ ક્યાંથી આવ્યો, એ શોખ કેમ વિકસ્યો હતો, શોખની પાછળ કેટલો ખર્ચ કરવામાં આવતો હતો, પ્રજાને એનું શું બર્ડન પડતું હતું, આવી બધી બાબતોને લઈ અને તમે અભ્યાસ કરી શકો છો. સૌરાષ્ટ્રની અંદર સાર્વભૌમ સત્તા એટલે કે બ્રિટિશરો સાથેના સંબંધો એના ઉપર પણ અભ્યાસ કરી શકાય. મહિયાઓનો હત્યાકાંડ એક ઐતિહાસિક અભ્યાસ. સૌરાષ્ટ્રનો પહેલામ વહેલો અહિંસક સત્યાગ્રહ કેવો હોય તો કહી શકાય. આ ઘટના કરડાના ડુંગરમાં બની અને 80-81 જેટલા નિહત્થા મૈયાઓના મોત થયા અને જેનો આરોપ જૂનાગઢના નવાબ ઉપર આવ્યો અને એના દિવાન સાલે હિન્દી આ આરોપ ઓઢી લે છે અને એ ઘટનાના પડઘા છેક ઇંગ્લેન્ડ સુધી પડેલા. એ બધાનું સિલસિલાબંધ દફતર આપણા અભિલેખાગારમાં મોજૂદ છે એટલે આના ઉપર કોઈ વ્યક્તિ સ્વતંત્રપણે અભ્યાસ કરી શકે છે. રાજકોટ રાજ્યની પ્રજાપ્રતિનિધિ સભાનો અભ્યાસ કરી શકાય. જૂનાગઢના નવાબ મહાબતખાનજી ત્રીજાનો રાજ્યને 25 વર્ષ પૂરા થયા ત્યારે એના રાજ્યનો એણે સિલ્વર જ્યુબિલી મહોત્સવ ઉજવ્યો હતો. એની સિલસિલાબદ્ધ અક્ષરશ પહેલા શબ્દથી માંડીને છેલ્લા શબ્દ સુધીની બધી વિગતો દફતરમાં આપણી પાસે અપ ટુ ડેટ મળે છે એટલે કોઈ વ્યક્તિ એના ઉપર પણ અભ્યાસ કરી શકે છે. સૌરાષ્ટ્રના રાજવીઓએ કરેલા વસિયતનામાનો અભ્યાસ, હજી 2-4-5 જ વસિયતનામાઓ આપણા ધ્યાને આવ્યા છે પણ આવો વિષય જરૂર લઈ શકાય. કચ્છ કાઠિયાવાડ ગુજરાત ગરાસિયા એસોસિએશનની સ્થાપના અને અસરો. રાજકોટમાં રાજપૂતો એટલે કે તમામ ગરાસિયાઓ જેની અંદર દરેક આવી જવાના એનું એક એસોસિએશન થયું હતું. તો એની સ્થાપના થઈ એની શું અસરો પડી એના ઉપર પણ અભ્યાસ માણસ વ્યક્તિ કરી શકે છે. સૌરાષ્ટ્રની અંદર આવેલા યુરોપિયન કબ્રસ્તાનો એનો રાજકીય અને સાંસ્કૃતિક ઇતિહાસ વિશે પણ એમફિલનો થીસિસ કરી શકાય છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રની અંદર ઢગલાબંધ ઠેકાણે છે એ સ્વાતંત્ર્ય સંગ્રામના એકે એક પ્રસંગો બન્યા છે તો એવા વિષયો લઈને પણ અભ્યાસ માણસ કરી શકે. રાજકોટ રાજ્યનું પ્રજામંડળ છે, ભાવનગર રાજ્યનું પ્રજામંડળ છે, એના ઉપર પણ તમે અભ્યાસ કરી શકો છો. દરેક રાજ્યમાં આવા પ્રજામંડળો હતા એના ઉપર અભ્યાસ કરી શકાય છે. સૌરાષ્ટ્રની પ્રજા જાગૃતિમાં વર્તમાનપત્રોનો કેવો ફાળો હતો તો તમે વર્તમાનપત્રોને લઈને પણ લોક જાગૃતિમાં પ્રજા જાગૃતિમાં સ્વાતંત્ર્ય સંગ્રામને આગળ વધારવામાં આ વર્તમાનપત્રોએ શું ભાગ ભજવ્યો હતો એવો અભ્યાસ પણ કરી શકે. સૌરાષ્ટ્રની અંદર અખબારી પ્રવૃત્તિ એનો આરંભ અને વિકાસ કેવી રીતે થયો અને કેવી રીતે ફેલાયું એના ઉપર પણ અભ્યાસ કરી શકાય છે. સૌરાષ્ટ્રની સ્વાતંત્ર્ય ચળવળમાં વાણિયાઓ અને બ્રાહ્મણોની ભૂમિકા કેવી રહી હતી. મોટાભાગના સ્વાતંત્ર્ય સેનાનીઓ વાણિયા અને બ્રાહ્મણોમાંથી આવેલા હતા તો એના ઉપર પણ અભ્યાસ તમે રાજકોટ રાજ્ય સામે થયેલ
સરદારના શિકાર સત્યાગ્રહથી માંડી અને છેક 47 સુધીમાં જે કંઈ બન્યું એના વિશે આપણે અભ્યાસ કરી શકીએ છીએ. સૌરાષ્ટ્રની અંદર બીજા નાના મોટા ઘણાય સત્યાગ્રહો થયા છે. ખાખરેચી સત્યાગ્રહ, ધોલેરા સત્યાગ્રહ, મોરબીનો કાપડ સત્યાગ્રહ, ધ્રોળનો ધ્વજ સત્યાગ્રહ, વણોદનો સત્યાગ્રહ, પાંચ તલાવડાનો સત્યાગ્રહ, વળાનો ખેડૂત સત્યાગ્રહ, લીમડી સત્યાગ્રહ, ભાવનગરની અંદર કોમી ગુંડાગીરી સામેનો સત્યાગ્રહ. તો આ બધા નાના નાના વિષયો છે. કદાચ પીએચડી કક્ષાનું કાર્ય તમને કરવામાં એમાં મુશ્કેલી પડે, અથવા તમે આગલા પ્રકરણો સાવ એમને માપો ને પાછલા બે પ્રકરણ કરો તો આજે એ ઉઠાય છે. પણ સ્વતંત્ર તમે દળદાર બરાબર મુખ્ય વિષય વસ્તુ ઉપર જ પ્રકાશ પાડતા હો એવો થીસિસ કદાચ આ નાના સત્યાગ્રહો ઉપર ન કરી શકો, પણ બે સત્યાગ્રહોને ભેગા કરીને તમે અભ્યાસ કરી શકો છો. સામાજિક ઇતિહાસને લગતા ઢગલાબંધ વિષયો સૌરાષ્ટ્રમાંથી આપણને પ્રાપ્ત થાય છે. જેમ કે સૌરાષ્ટ્રના રાજ્યોનું અસ્પૃશ્યતા નિવારણમાં કેવું પ્રદાન હતું. રાજા મહારાજાઓએ પણ એ જમાનામાં અસ્પૃશ્યતા નિવારણમાં કંઈક કામ કરેલું હતું. તો એના વિશે એમફિલ કક્ષાનો અભ્યાસ કરી શકે છે. કોઈ પણ એક જ્ઞાતિના સામાજિક રીતરિવાજો અને એની જીવન પદ્ધતિ ક્યાં પ્રકારની હતી, એના રીતરિવાજોની અંદર કઈ જ્ઞાતિની અસરો જોડાયેલી હતી, એના ઉપર પણ આપ અભ્યાસ કરી શકો છો. સૌરાષ્ટ્ર સેવક સંઘ, એની સ્થાપના, વિકાસ, એની પ્રવૃત્તિઓ પર પણ અભ્યાસ કરી શકાય. સૌરાષ્ટ્રમાં વ્યાયામ પ્રવૃત્તિઓનો બહુ મોટો વિકાસ થયો હતો, એની અસરો પડી હતી. ચોરવાડમાં છે, ભાવનગરમાં છે, સાવરકુંડલામાં છે, જામનગરમાં છે, ઢગલાબંધ ઠેક ઠેકાણે વ્યાયામ પ્રવૃત્તિ માટેના સરસ મજાના કાર્યો રાજાશાહીના કાળમાં થયા હતા, એના ઉપર પણ વ્યક્તિ અભ્યાસ કરી શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રની અંદર જે નમૂનેદાર રાજ્યો હતા, એ નમૂનેદાર રાજ્યોની સેવાકીય સંસ્થાઓ કેવી હતી, એના ઉપર અભ્યાસ કરી શકાય. સૌરાષ્ટ્રનું ફિલ્મ ક્ષેત્રમાં પ્રદાન અને એની અસરો, સૌરાષ્ટ્રની અંદર હિન્દુ મુસ્લિમ સંબંધો વચ્ચેનો અભ્યાસ કરી શકાય, જેમાં જૂનાગઢમાં પુષ્કળ પ્રમાણમાં તમને દફતરો મળી શકે છે. વિજ્ઞાન વિલાસ મુખપત્રનું સમાજ ઘડતરમાં પ્રદાન, ભાવનગર સમાચાર પાક્ષિકનું સમાજ ઘડતરમાં પ્રદાન, આવા વિષય ઉપર પણ તમે અભ્યાસ કરી શકો છો. ધાર્મિક ઇતિહાસને લગતા વિષયોને લેવા જઈએ તો સૌરાષ્ટ્રમાં બૌદ્ધ ધર્મનો ઉદ્ભવ, પ્રચાર, પ્રસાર અને અસરો, પણ અહીં એક મર્યાદા એ છે કે કદાચ પાલી ભાષામાં પણ આપણને આ સાહિત્ય કે પ્રતો મળે તો મુશ્કેલી ઊભી થાય, પણ એને ઉકેલવા માટેના રસ્તાઓ હવે તો આ વિજ્ઞાનના યુગમાં ઘણા છે, એટલે તમે આવો વિષય પણ લઈ શકો છો. સૌરાષ્ટ્રના તીર્થ ગોરોના ચોપડામાંથી પ્રાપ્ત થતો ઇતિહાસ, જૂનાગઢ છે, પ્રભાસપાટણ છે, દ્વારકા છે, પ્રાચી છે, ત્યાં આપણા હિન્દુ ધર્મના તીર્થ ગોરોના ચોપડાઓમાં એટલો બધો નિરાળો રાજાઓનો પ્રજાજનોનો ઇતિહાસ સમાયેલો છે. તો એ ચોપડાઓ વાંચી વાંચીને એનો પણ આપણે ઇતિહાસ સંશોધનનો વિષય લઈને એનો ઇતિહાસ લખી શકીએ છીએ. સૌરાષ્ટ્રની અંદર નાગપૂજાનો ઉદ્ભવ કેમ થયો, સૌરાષ્ટ્રની અંદર અન્નક્ષેત્રોની પરંપરા કેવી રીતે વિકસી હશે, આપણી સત્તાધારની જગ્યા, પાળિયાદની જગ્યા, ચલાળાની જગ્યા, આ જલારામ બાપાની જગ્યા, ભાણવડ દવારામ બાપાની જગ્યા, ત્યાં અન્નક્ષેત્રો ચાલી રહ્યા છે. તો એનો વિવિધ દ્રષ્ટિકોણથી કે દુનિયામાં ક્યાંય બીજે અન્નદાનનું, અન્ન ખવડાવવા માટેનો આવો મહિમા ક્યાં હતો, તો એના માટે તમે અભ્યાસ કરી શકો છો. સૌરાષ્ટ્રની ગુફાઓનો અભ્યાસ કરી શકાય. જૂનાગઢમાં, ખંભાલીડામાં, ઢાંકમાં, સાણાવાંકિયામાં, તળાજામાં, પ્રાચીમાં, સોમનાથમાં, મંડેરમાં, હોથલિયા ડુંગરમાં વિવિધ ઠેકાણે ગુફાઓ આવેલી છે. આ ઈસવીસન પહેલી બીજી સદીની ગુફાઓ છે. તો ગુફાઓ વિશે પણ આપણે અભ્યાસ કરી શકીએ છીએ. સૌરાષ્ટ્રની અંદર મુસ્લિમ તીર્થસ્થળોનો પણ અભ્યાસ કરી શકાય. સૌરાષ્ટ્રમાં મેલી વિદ્યાનો પ્રારંભ, વિકાસ અને એની અસરો, મેલડી માતાજી છે, બીજા માતાજીઓ છે, તો મેલી વિદ્યા ઓટણ ઘોટણ કામણ ટુમણ શું કરતા હતા, કેવા કેવા એ
ભૂવા ભરાડીઓ હતા એના માટેના સાધનો ઓછા મળે પણ મૌખિક પરંપરાથી તમે એની અંદર આગળ વધી શકો છો। આ ઉપરાંત સૌરાષ્ટ્રની અંદર રામકૃષ્ણ મિશનની પ્રવૃત્તિઓનો પણ અભ્યાસ કરી શકાય છે। આ સિવાય જો સૌરાષ્ટ્રના આ ક્ષેત્રોમાં તમારે અભ્યાસ જો કરવો હોય તો તમે સ્વામિનારાયણ સંપ્રદાય ઉપર તો પુષ્કળ પ્રમાણમાં સાહિત્ય રચાયું છે અને હજી રચાતું જાય છે એવા કોઈ વિષયો લઈને પણ તમે અભ્યાસ કરી શકો છો। પ્રભાસ પાટણના મંદિરોનો અભ્યાસ કરી શકાય। સૌરાષ્ટ્રની અંદર મહાભારત અને રામાયણ કાળ સાથે જોડાયેલા સ્થળોનો ઇતિહાસ પણ આપણે એનો અભ્યાસ કરી શકીએ છીએ। ઇતિહાસમાં દરેક વિષયો જુદા જુદા આવતા હોય છે તો તમે આર્થિક વિષયના લગતા વિષયો પણ લઈ શકો છો। સૌરાષ્ટ્રમાં પડેલા દુષ્કાળ અને દેશી રજવાડા હોય, છપનિયો દુષ્કાળ, એના પહેલાના દુષ્કાળ, આપણી પાસે જે દફતર મળે છે 1850 પછીનું દફતર આપણી પાસે સિલસિલાબંધ મળે છે, તો રજવાડાઓએ દુષ્કાળના સમયે કેવી વ્યવસ્થા કરી હતી એ બધી વાતો તમે આની અંદર નોંધી શકો છો। એટલે સૌરાષ્ટ્રમાં દેશી રજવાડાના સમયમાં દુષ્કાળની વ્યવસ્થા કેવી હતી, કેવી મુશ્કેલી લોકોએ ભોગવી હતી, કેટલી બધી જાનહાનિ થઈ હતી, કેટલો બધો ખર્ચ થયો હતો, તો આવા બધા મુદ્દાઓ લઈ અને તમે પ્રથમ કક્ષાના સાધનોને આધારે અભ્યાસ કરી શકો છો। સૌરાષ્ટ્રમાં વાહન વ્યવહારનો પ્રારંભ, વિકાસ અને એની અસરો એવો વિષય પણ લઈ શકાય। સૌરાષ્ટ્રમાં રાજાશાહીના કાળમાં ખેતી અને ખેડૂતોનો અભ્યાસ કરી શકાય। દેશી રજવાડાઓનું પશુપાલનના વિકાસમાં શું પ્રદાન હતું, ભાવનગર રાજ્યે પશુપાલનમાં જબરું બેનમૂન યોગદાન આપ્યું હતું, તો તમે એના ઉપર અભ્યાસ કરી શકો છો। સૌરાષ્ટ્રના ડુંગરો ઉપર, સૌરાષ્ટ્રની નદીઓ ઉપર, વહાણવટા પ્રવૃત્તિ ઉપર, દેશી રજવાડાની અંદર રેસનિંગ પ્રથા કેવી હતી એના ઉપર, ગિરનાર લોટરી ઉપર એમફિલ કક્ષાનો પણ થીસીસ કરી શકાય એમ છે। આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં વીજળીનો પ્રારંભ ક્યાં ક્યાં થયો, કેવી રીતે એનો વિકાસ થયો, તો એમના ઉપર પણ માણસ અભ્યાસ કરી શકે છે। સૌરાષ્ટ્રની અંદર મીઠા ઉદ્યોગનો અભ્યાસ, સૌરાષ્ટ્ર સરકારના ખેડૂત કલ્યાણના કાર્યો, માત્ર 48 માંડી 56 સમય સુધી રાજકોટમાં જે સૌરાષ્ટ્ર સરકાર હતી, ઢેબરભાઈ મુખ્યમંત્રી હતા, એના આ 8-1 વર્ષના ગાળા દરમિયાન ખેડૂતોના વિકાસ માટે એણે શું કામગીરી કરી એના ઉપર તમે અભ્યાસ કરી શકો છો। સૌરાષ્ટ્રના વિકાસમાં ગુજરાત બહાર વસતા ગુજરાતીઓનું પ્રદાન, આવો વિષય લઈને પણ તમે અભ્યાસ કરી શકો છો। ગીરના જંગલનો અભ્યાસ કરવો હોય તો જૂનાગઢમાં પુષ્કળ પ્રમાણમાં પ્રથમ કક્ષાના સાધનો 1860 પછીના આપણને મળે છે, તો આવા તમે સૌરાષ્ટ્ર ઉપર વિવિધ વિષયો લઈને અભ્યાસ કરી શકો છો। સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢ રાજ્યની પોતાની સ્વતંત્ર ટપાલ વ્યવસ્થા હતી, તો એના ઉપર પણ એમફિલ કક્ષાનો અભ્યાસ આપણે કરી શકીએ છીએ। સૌરાષ્ટ્રમાં શૈક્ષણિક સંસ્થાઓ ઢગલાબંધ હતી, એટલે ભાવનગર રાજ્યનું શૈક્ષણિક ક્ષેત્રે પ્રદાન, જૂનાગઢ રાજ્યનું, જામનગર રાજ્યનું, એવું પણ તમે વિષય લઈને અભ્યાસ કરી શકો। સૌરાષ્ટ્રની અંદર નાટ્યકળાનો કેમ પ્રારંભ થયો, કેવી રીતે એનો વિકાસ થયો એના ઉપર અભ્યાસ કરી શકો। સૌરાષ્ટ્રના મ્યુઝિયમોમાંથી પ્રાપ્ત ઐતિહાસિક સામગ્રીનો એના ઇતિહાસ લેખનમાં વિનિયોગ કઈ રીતે કરી શકાય એવો અભ્યાસ કરી શકાય। સૌરાષ્ટ્રના મ્યુઝિયમો નામે એક થીસીસ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં થયો છે। દ્વારકા અને બેટના રાજકીય, સાંસ્કૃતિક, સામાજિક દ્રષ્ટિકોણથી પણ અભ્યાસ કરી શકાય। સૌરાષ્ટ્રના દેશી રજવાડાઓનું સ્ત્રી કેળવણીમાં પ્રદાન અને એની અસરો પર પણ અભ્યાસ કરી શકાય છે। સૌરાષ્ટ્રની અંદર ઠેક ઠેકાણે મેળાઓ ભરાય છે, તો એ મેળાઓ ઉપર પણ તમે અભ્યાસ કરી શકો છો। સૌરાષ્ટ્રના રાજવીઓના પ્રવાસ વર્ણનો અને એનો અભ્યાસ, એની અસરો ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીના આવા પ્રવાસ વર્ણનો પુષ્કળ પ્રમાણમાં મળે છે, ભગવતસિંહજીના મળે છે, જામરણજીના પ્રવાસ વર્ણનો મળે છે, તો એના ઉપર તમે અભ્યાસ કરી શકો છો। સૌરાષ્ટ્રનું ક્રિકેટ ક્ષેત્રમાં પ્રદાન,
આવો વિષય લઈ અને પણ તમે આગળ વધી શકો છો। સૌરાષ્ટ્રના વિકાસમાં પાઠશાળાઓનું, સંસ્કૃત પાઠશાળાઓનું પ્રદાન, એના ઉપર પણ અભ્યાસ કરી શકાય। સૌરાષ્ટ્રમાં ચિત્રકળાનો પ્રારંભ અને વિકાસ, એના ઉપર અભ્યાસ કરી શકાય। પણ આ વિષય ઉપર કદાચ સાધનો આપણને ઓછા મળે છે। પણ આપણે બીજા ઘણા બધા એવા વિષયો છે કે જેનો અભ્યાસ આપણે સરળતાથી પ્રથમ કક્ષાના સાધનો જોઈ અને અભ્યાસ કરી શકી, એટલું બધું સૌરાષ્ટ્રની પાસે પડેલું છે। સૌરાષ્ટ્રના સાહિત્યમાં મુસ્લિમ લેખકોનું શું પ્રદાન રહેલું છે એના ઉપર અભ્યાસ કરી શકાય। બાઉદીન કોલેજની સ્થાપના, વિકાસ અને અસરો, આ વિષય ઉપર મારું એક સ્વતંત્ર પુસ્તક છે। તેમ છતાં આ પુસ્તકથી હજુ વિશેષ બાબતો મારા હાથ હેઠળ જ એક વિદ્યાર્થી વાળા અભ્યાસ કરી રહ્યા છે। સામળદાસ કોલેજની સ્થાપના અને વિકાસ, જેના ઉપર કમળાબેન વાઢેરે અભ્યાસ કર્યો છે। સૌરાષ્ટ્રની અંદર બીજા કેટલાક એવા વિષયો છે કે જેનો હજી અભ્યાસ કરવાની જરૂર છે, જેમ કે ચારણી સાહિત્યના જે ગીતો મળે છે એનો અભ્યાસ કરવાની ખાસ જરૂર છે। પરંતુ ખાટલે મોટી ખોટ એ પડી છે કે આપણી પાસે ચારણી સાહિત્યના આ ગીતો ઉકેલી શકે એવા હવે 2-5 વ્યક્તિઓ જ બચ્યા છે, એટલે આપણે એનો અભ્યાસ બહુ સારી રીતે નથી કરી શકતા। વ્યક્તિ વિશેષ પણ અભ્યાસ કરી શકાય। ડૉક્ટર શંભુપ્રસાદ હરપ્રસાદ દેસાઈનું ઇતિહાસના ક્ષેત્રમાં પ્રદાન મારા હાથ હેઠળ જ રામ હરદાસ કરીને એ સંશોધનનો વિષય બનાવી એનો અભ્યાસ કરે છે। ભગવાનલાલ ઇન્દ્રજીનું સંશોધન ક્ષેત્રે પ્રદાન અને બીજા 2-3 ઇતિહાસકારો એના ઉપર પણ એક ગીતાબેન કરી અભ્યાસ કરી રહ્યા છે। સરદારસિંહ રાણાનું સ્વાતંત્ર્ય ચળવળમાં પ્રદાન, એમાં કોઈ ગોહિલભાઈએ થીસિસ કરેલો છે। વોટસન મ્યુઝિયમના પ્રથમ 2 ક્યુરેટરોનું પ્રદાન, એના ઉપર પણ એમફિલ કક્ષાનો નિબંધ એક બેને કરેલો છે। સાહસવીર ઉદ્યોગપતિ તરીકે નાનજી કાલિદાસ મહેતા, એના ઉપર પણ અભ્યાસ કરી શકાય। સમાજ સુધારક તરીકે મણિશંકર કિકાણી ઉપર અભ્યાસ કરી શકાય। અરુણાબેન દેસાઈની સ્ત્રી કલ્યાણની પ્રવૃત્તિઓ, મેરુભા ગઢવીનું સાંસ્કૃતિક ક્ષેત્રે પ્રદાન, આવા વિષયો ઉપર અભ્યાસ કરી શકાય એમ છે। આ ઉપરાંત ઢગલાબંધ ચારણ કવિઓ એટલા બધા થયા છે, માવદાનજી રત્નુ, પિંગળસિંહભાઈ ગઢવી, મેકરણભાઈ લીલા, તો એવા મહાન લેખકો હતા, એના ઉપર પણ આપણે અભ્યાસ કરી શકી। કર્નલ જોરાવરસિંહ યુદ્ધવીર તરીકે પ્રખ્યાત થયા હતા। છેલભાઈ દવે વિશે એમફિલ કક્ષાનું કામ જરૂર કરી શકાય, પણ પ્રભાશંકર પટણી અને મુત્સદીગીરી રાજ રખાવટ ક્ષેત્રે કેવું પ્રદાન હતું એના ઉપર પણ કામ કરી શકાય। છગનલાલ જોશીનું રાજકોટના સ્વાતંત્ર્ય સંગ્રામમાં શું પ્રદાન હતું, સૌરાષ્ટ્રના સ્વાતંત્ર્ય સંગ્રામમાં, એના ઉપર કામ કરી શકાય એમ છે। જે છગનલાલ જોશી દાંડીકૂચની અંદર એક યાત્રિક તરીકે જોડાયેલા હતા। આ ઉપરાંત રાજકોટની અંદર બીજા કેટલાય આવા વ્યક્તિત્વો થયા છે, એના ઉપર આપણે સ્વાતંત્ર્ય ક્ષેત્રમાં એનું શું પ્રદાન હતું, જૈમલભાઈ પરમારનું લોક સાહિત્યના ક્ષેત્રમાં શું પ્રદાન હતું, સામળદાસ ગાંધીનું આરઝી હકુમતમાં પ્રદાન કેવું હતું, મણિભાઈ વોરાનું ઇતિહાસ અને પુરાતત્વના ક્ષેત્રમાં શું પ્રદાન હતું, તો આવા વિષયો લઈ અને એને અનુરૂપ સાહિત્ય પહેલા હાથ વગું કરીને આપણે અભ્યાસ કરી શકી એમ છીએ। સૌરાષ્ટ્રની અંદર 222 રજવાડાઓ હતા, એટલે એ રજવાડાઓ પર તો તમે અભ્યાસ કરી જ શકો છો, પણ મોટાભાગના રજવાડાઓ પર એકાદા બબ્બે વિષયો પર થીસિસ થયા છે। પણ સૌરાષ્ટ્રના કાઠી રજવાડાઓનો રાજકીય અને સાંસ્કૃતિક ઇતિહાસ પ્રથમ કક્ષાના સાધનોને આધારે આપણે લખી શકીએ એમ છીએ। ધ્રોળ રાજ્યનો રાજકીય અને સાંસ્કૃતિક ઇતિહાસ નાનું એવું કામ થયું છે, પણ હજુ એને આગળ આપણે વધારી શકી એમ છીએ। પોરબંદરના મહારાણા નટવરસિંહજીની સિદ્ધિઓ અને પ્રદાન, આવા વિષયો લઈને પણ કરી શકીએ છીએ કામ। જ્ઞાતિને લગતા તમામ જ્ઞાતિના વિષયો ઉપર હવે પીએચડી
વિદ્યાર્થીઓ થાય છે મૈયા ઉપર, ખસિયા ઉપર, પુરબિયા ઉપર, ખાંટ ઉપર, મેર ઉપર, રાબારીઓ ઉપર, કોળીઓ ઉપર, દેપાળા ઉપર, પ્રશ્નોરા ઉપર. તો આવા વિષયો લઈને અત્યારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, પણ જ્ઞાતિગત અભ્યાસમાં મુશ્કેલી એ છે કે એમાં વારંવાર નાની મોટી મુશ્કેલીઓ આવે છે. કોઈ જ્ઞાતિનું સારું લખાયું હોય, ખરાબ લખાયું હોય, અને આપણે ઇતિહાસના વિદ્યાર્થી તરીકે એને નોંધવું જ રહે એટલે એ નોંધતા હોય ત્યારે સમાજમાં થોડી દખલ સખલ થતી હોય છે, પણ ઇતિહાસનો વિદ્યાર્થી કદી એનાથી ડરતો નથી. એટલે તમે સૌરાષ્ટ્રની ભાતીગળ આવી કેટલીક જાતિઓ જ્ઞાતિઓ છે એના ઉપર છે અભ્યાસ કરી શકો છો. ન્યાયતંત્રને લગતા વિષયો ઉપર પણ અભ્યાસ કરી શકાય. સૌરાષ્ટ્રની જેલો ઉપર રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી કાળુભાઈ કરીને એણે આના ઉપર થીસિસ કર્યો છે. સૌરાષ્ટ્રમાં રાજસ્થાની કોર્ટ એક અભ્યાસ સિલસિલાબંધ એના દર વર્ષના પ્રોસિડિંગ મળે છે, તો એના ઉપર અભ્યાસ કોઈ વ્યક્તિ કરી શકે છે. ભાવનગર રાજ્યના ઉમદા કાયદાઓ અને ધારાઓનો અભ્યાસ કરી શકાય. બે ત્રણ રજવાડાઓની ન્યાય વ્યવસ્થા કેવી હતી એના ઉપર પણ કામ કરી શકાય એમ છે. સૌરાષ્ટ્રના દેશી રજવાડાઓએ સમાજ સુધારણા માટે કરેલા કાયદાઓ અને એની અસરો ઉપર પણ કામ કરી શકાય. પોલીસ તંત્રને લગતા વિષયો ઉપર જો તમારે કામ કરવું હોય તો જામનગર, જૂનાગઢ, ભાવનગર એ રજવાડામાં પોલીસ વ્યવસ્થા કેવી હતી, કેટલા પોલીસો રાખવામાં આવ્યા હતા, કેટલી વસ્તી દીઠ પોલીસો હતા, એ શું કામગીરી કરતા હતા, કેવો એનો પોશાક હતો, આવી બધી માહિતીઓ એકઠી કરીને આપણે આ વિષય ઉપર લખી શકીએ એમ છે. જે તમે વિષય પસંદ કરો, આ તો મેં તમને નમૂના રૂપ થોડાક વિષયોની વાત કરી છે, પણ આમાંથી એવો વિષય પસંદ કરવો જોઈએ કે જેના સૌથી વધુ ને વધુ આપણને સાધનો મળતા હોય. મુખપત્રો ઉપર પણ હવે અભ્યાસ થવા માંડ્યો છે. મારા હાથ હેઠળ ઉર્મી નવરચના ઉપર રિધિ મકવાણાએ PhDનો અભ્યાસ કરેલ છે. જૂનાગઢ રાજ્યનું ગેઝેટ દસ્તુરલ અમલ સરકાર ઉપર મારા હાથ હેઠળ ડૉક્ટર જૈનામા બીબી કાદરીએ અભ્યાસ કરેલ છે. આ ઉપરાંત હજુ કુમાર ઉપર કરી શકાય એમ છે, બુદ્ધિ પ્રકાશ ઉપર કરી શકાય, પથિક ઉપર કરી શકાય, વિજ્ઞાન વિલાસ, પણ એની શરત એક એટલી કે એના સિલસિલાબંધ આપણને અંકો મળતા હોવા જોઈએ તો આપણે એનો અભ્યાસ કરી શકીએ. ઘણા એવી પણ માન્યતા ધરાવે છે કે કોઈ મેગેઝિન ઉપર કેમ અભ્યાસ કરી શકાય, એના ગાઈડની નજરને આધારે કરી શકાય. એ મેગેઝિનનું સામાજિક ક્ષેત્રે શું પ્રદાન હતું, આર્થિક ક્ષેત્રે શું પ્રદાન હતું, કેવા વિષયો આવતા હતા, કેવી જાહેરાતો આવતી હતી, લવાજમ કેવું હતું, કેટલો એનો ફેલાવો હતો અને સમાજ ઘડતરમાં એનું કેવું બેનમૂન પ્રદાન હતું, એ બધી જ બાબતો જ્યારે કોઈ સંશોધક એક સાથે ઢાળે છે, એને ચકાસે છે, ત્યારે એ મેગેઝિનનું કેવડું જબરજસ્ત પ્રદાન હતું એ તમે જાણી શકો છો. તો આપને મેં સૌરાષ્ટ્રના કેટલાક વિષયો આપની સમક્ષ મૂક્યા છે. આમાંથી તમને કોઈ મનગમતો વિષય તમારે ચૂંટીને તમારા અભ્યાસનો વિષય બનાવવાનો, પણ શરત પહેલી એટલી કે પહેલા સાધનો બરાબર જોઈ લેવા, જાણી લેવા, સમજી લેવા, પછી જ બીજા પગથિયે છે એ રજીસ્ટ્રેશન કરવા માટેની ઉતાવળ કરવી જોઈએ. નહીંતર તમે કાલે જાહેરાત આવી, આજે પરીક્ષા પાસ થઈ અને ત્રીજે દિવસે પ્રપોઝલ મૂકી દો છો તો આડેધડ તમે મૂક્યું હોય, કદાચ સાધો ન પણ બને, એવું પણ બને અને તમારો અભ્યાસનો વિષય ફેલ થાય, ત્યારે ગાઈડને અને વિદ્યાર્થીને બેયને અને મારા જેવા જે બોલ્યા હોય, લખ્યું હોય, એને પણ દુઃખ થાય. એટલે આ બધી જ બાબતોનો ખ્યાલ રાખી આ PhDનો મનપસંદ વિષય પસંદ કરજો અને પસંદ કરીને એમાં ઓળઘોળ થઈ એની અંદર ઊંડા ઉતરી એમાંથી નવનીત તારવીને એ સંશોધનને સમાજ સમક્ષ મૂકો એવી શુભકામના સાથે અહીં વિરમું છું.